निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरु देव की जय। जय श्री कृष्ण प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे राम हरे राम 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 हरे हरे हरे। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम। आप सर्वનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગળૂર તરફથી શ્રી ભગવદ ગીતા અધ્યાય 4 ની આ ચર્ચામાં કે જે 33મા બેચના ભાગ રૂપે થઈ રહી છે અને મને બહુ આનંદ થાય છે કે પહેલો મેસેજ આવી ગયો છે લલિત કુમાર વેદ પ્રભુ તરફથી કે આજે ભોગમાં ડ્રાય ફ્રૂટ, તલની ચીકી, સાકર, ફ્રૂટ, મિલ્ક અને તુલસી પત્ર ધરાવ્યા હતા. હરિ બોલ. સો બધાને પણ વિનંતી છે કે પ્લીઝ ડુ શેર અને મારી આજુબાજુમાં થોડોક અવાજ આવશે તો કાઇન્ડલી બેર બીકોઝ ધૃત્રી માતાજી સૌથી પહેલા લખ્યું મેસેજ. તમે લેટ જોઈન થયા પણ પહેલા ધૃત્રી માતાજીએ પણ લખેલું છે. ચાલો વાંચી જાઓ ને તમે બધા મેસેજ. હા. ભોગ ધરાવે છે એ હું ખાલી વાંચું છું. તો ધૃત્રી માતાજી લખે છે, અમે આજે ડ્રાય ફ્રૂટ્સ અને પાણી મિલ્ક ધરાવ્યું છે. પછી સંજયસિંહ લખે, સંજયભાઈ સુરત, ભોગમાં આજે તુલસી પત્ર, દૂધ, રોટી, મધ, સાંજે ભાખરી અને દહીં. પછી લલિત કુમાર આવી ગયું છે અત્યારે કે ડ્રાય ફ્રૂટ, તલની ચીક્કી, સાકર, ફ્રૂટ મિલ્ક અને તુલસી પત્ર. હરી બોલ. પછી નમ્રતા માતાજી લખે છે આજે દૂધ, પછી બપોરે સલાડ, સબ્જી, રોટી, અત્યારે દૂધી, થેપલા અને સંભારો. જલ્પા માતાજી લખે છે આજે ભોગમાં દૂધ, બિસ્કિટ, રોટી, પાણી, તુલસી દળ સાથે ધરાવ્યું છે. અને દિવ્યાંગ પ્રભુજી લખે છે કે આજે ભોગમાં ડ્રાય ફ્રૂટ્સ અને મિલ્ક ધરાવ્યા છે. હરી બોલ, હરી બોલ. અંજીર ડ્રાય ફ્રૂટ્સ માં શરદ વ્યાસ પ્રભુજી લખે છે. હરી બોલ. થેન્ક યુ વેરી મચ પ્રભુજી. અમે ગાજરનો હલવો પ્રભુજી. હરી બોલ. સરસ સરસ. ગાજરનો હલવો, તુલસી. ઓકે, ધન્યવાદ. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે અમરીશ પ્રભુ? હા આવે છે પ્રભુજી. ઓકે થેન્ક યુ. સો બધાનો ખૂબ ખૂબ આભાર છે. જુઓ, ગઈકાલે આપણે જોયું હતું ગઈકાલના અધ્યાયનું સૌથી મોટું ટેકઅપ. બરાબર, તમે સૌથી સરળતાથી કળિયુગમાં કેવી રીતે આધ્યાત્મિક પ્રગતિ કરી શકો તો એકમાત્ર રસ્તો છે ભગવાનના પ્રસાદને ગ્રહણ કરવાનો. ઇંગ્લિશમાં એને કહેવાય છે ઓનરિંગ ધ પ્રસાદમ, રાઈટ? ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી એવું કહે છે કે ગમે તેવો વ્યક્તિ એટલીસ્ટ આ તો કરી જ શકે, રાઈટ? કે ભગવાનનો પ્રસાદ તો લઈ જ શકે. એટલે આનાથી સરળ બીજી કોઈ સેવા નથી. એટલે તમારે પોતે પણ ટ્રાય કરવો જોઈએ. તમે બનાવીને બીજાને આપો અને તમે પોતે પણ ગ્રહણ કરો. અને ભગવદ ગીતા સમજવાનું તમારું જે સામર્થ્ય છે એ કૂદકે ને ભૂસકે વધતું જશે. કારણ કે સ્પિરિચ્યુઅલ સબ્જેક્ટ્સ આર વેરી સટલ. જે આધ્યાત્મિક વિષયો છે એ ઘણા સૂક્ષ્મ હોય છે. એ સૂક્ષ્મ વિષયોને સમજવા માટે આપણા જે મસ્તિષ્કની જે પેશીઓ જે છે, જેને કોશિકાઓ અથવા તો સેલ્સ કહેવામાં આવે છે, those also required to be developed to that subtleness, right? પ્રભુપાદ કહે છે કે જેમ જેમ કૃષ્ણ પ્રસાદ લઈએ તેમ તેમ એ કોશિકાઓનું નિર્માણ થાય છે. અને એના કારણે આપણે આધ્યાત્મિક વિષયો, આધ્યાત્મિક સત્યો અને ભગવાન વિશેની વાતોને વધારે સારી રીતે ગ્રહણ કરી શકીએ છીએ અને એમની ઉપસ્થિતિને અનુભવ કરવા માટે વધારે શક્તિમાન બનીએ છીએ. ઘણા બધા ભક્તો જે છે એવું કે છે કે અમને શરૂઆતમાં ખબર નહોતી પડતી, ધીરે ધીરે ખબર પડવા મળી. 1 બેચ, 2 બેચ, 3 બેચ, 4 બેચ. કેમ? એમને ખબર નથી હોતી કે શું કામ મોટું થઈ ગયું છે. પહેલા પણ કદાચ ઘરે ભોગ લગાવતા હશે પણ એનું આટલું મહત્વ નહીં ખબર હોય, બરાબર? અને પછી એ ધ્યાનથી, એ શ્રદ્ધાથી ભોગ લગાવે ને એનો પ્રસાદ જેમ જેમ ગ્રહણ કરતા જાય ઓટોમેટિકલી મસ્તિષ્કનો વિકાસ થાય
અને ભગવદ્ ગીતા સમજાવવા માંડે, યાદ રહેવા માંડે. મેં તમને પેલો પણ દાખલો આપ્યો હતો કે એક રિપોર્ટર હતી ફોરેનમાં, યંગ લેડી, એને પ્રભુપાદની બહુ બધો પ્રશ્નો પૂછતા હતા કે ભાઈ આ તમે કહો છો ભગવાન છે તો ક્યાં છે ને છે તો કેમ દેખાતા નથી ને, અને કેમ ભેદભાવ ચાલે છે ને બધું ઘણું બધું. પ્રભુપાદે ઘણો પ્રયત્ન કર્યો, 1 કલાક સુધી ચર્ચા થઈ. પછી પ્રભુપાદે કીધું કે ડુ યુ ઈટ મીટ? યસ. then it becomes difficult. એટલે તમે જુઓ ખાવાનો શું પ્રભાવ છે. આગળના અધ્યાયમાં આપણે જોઈશું કે વી આર વોટ વી ઈટ. આપણે જે ખાઈએ છીએ એવા બનીએ છીએ. આપણે જે ખાઈએ છીએ એમાંથી એક ભાગમાં આપણું લોહી બને છે, એક ભાગમાં આપણા હાડકા બને છે, એક ભાગમાં આપણા સ્નાયુ બને છે, એક ભાગમાં આપણા નખ અને વાળ બને છે. તો આ બધું જ આપણા અન્નમાંથી બને છે. અને પછી જે વધે છે એમાંથી આપણો સૂક્ષ્મ શરીર બને છે. સૂક્ષ્મ શરીર એટલે કે મન, બુદ્ધિ ને અહંકાર, રાઈટ? સો એ જે છે એની પવિત્રતા ક્યારે થાય? કૃષ્ણ પ્રસાદ ખાવાથી. કારણ કે કૃષ્ણ પ્રસાદ ન ખાઈએ તો આપણે શું ખાઈ રહ્યા છીએ? હરે કૃષ્ણ, ઓપન ટુ ઓલ. પાપ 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 ખાઈ રહી છે પાપ. પાપ પાપ ખાઈ રહ્યા છીએ, રાઈટ? ધીસ ઇઝ વેરી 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 ઇમ્પોર્ટન્ટ. બધાને એવું લાગે હું તો મારા મહેનતની કમાણી ખાઉં છું, મારી બુદ્ધિથી જે પૈસા આવે ખાઉં છું, એનું ખાઉં છું, મારા ઘરમાં તો બહુ ચોખ્ખાઈ હોય છે, સારી રીતે બનાવીએ છીએ. નો, ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ હેલ્પ. કારણ કે એનાથી આપણી દુષ્કૃતિઓ વધતી જાય છે, સ્પિરિચ્યુઅલ બેલેન્સ જે છે એ માઇનસ થતું જાય છે. એટલે આ વસ્તુ ક્યારે નહીં ભૂલવાની. અને બને ત્યાં સુધી જેમ જેમ તમે આગળ વધવા માંગતા હો, તમારે આ નિયમને વધારે, જેને કહેવાય કે દ્રઢતાથી પાલન કરવું જોઈએ કે માત્ર કૃષ્ણ પ્રસાદ ખાશું. અને આ જેમ જેમ દ્રઢતાથી પાલન કરતા જઈએ છીએ તેમ તેમ આપણને આશીર્વાદોની વર્ષા થાય છે. એટલે તમારે કોઈના ઉપર આશીર્વાદોની વર્ષા કરવી હોય તો એને તમે કહો કે તમે જપ કરો, ગીતા વાંચો, તો અને એવું કે ના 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 હજી તો વાર છે, અથવા તો કરે પણ એને બહુ પ્રગતિ ના થતી હોય તો તમારે એને આ વર્ષા કરવી જોઈએ, તમારે એને પ્રસાદ ખવડાવવો જોઈએ, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બાળકોને નાનપણથી હોવું જોઈએ કે ભાઈ જે કંઈ પણ ખાઓ પહેલા ધરાવો, રાઈટ? ધેટ્સ હાઉ શુડ બી ધ સિસ્ટમ. પછી એ મોટા થઈને એ પણ જ્યારે પોતાના ઘરમાં ગૃહસ્થ હોય, they also offer everything to Krishna, right? And then they will take. તો જ્યારે પણ એમને મતિ થશે કે ભાઈ મારે આધ્યાત્મિક વિષયો સમજવા છે, મારે મનુષ્ય જીવનનો અર્થ સમજવો છે, બહુ સરળતાથી સમજાઈ જશે. નહીં તો ઇટ વિલ બી વેરી ડિફિકલ્ટ. અત્યારે શું થઈ ગયું છે, બધા જે છે આનું મહત્વ સમજતા જ નથી. બધા જે છે કંઈ પણ બહારથી ગમે તે કોઈએ બનાવેલું, ગમે તે રીતે બનાવેલું બધી જ વસ્તુ ખાઈ લે છે, રાઈટ? ધેટ્સ વાય ગુંજતે તે ત્વગમ પાપા ये पचन्त्यात्म कारणात्. Okay, ચાલો લેટ અસ સ્ટાર્ટ ધ નેક્સ્ટ ચેપ્ટર. આઈ વિલ નોટ આસ્ક એની ક્વેશ્ચન. બીજો એક પોઈન્ટ હતો, મીનવાઇલ બાય ધ ટાઈમ પ્રેઝન્ટેશન ઇઝ શેર્ડ, કથન પ્લીઝ શેર. પણ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વોઝ કે યજ્ઞ કરવો જોઈએ રોજ છે. તો યજ્ઞ કરવો જોઈએ એટલે જપ યજ્ઞ કરવો જોઈએ, ભગવાનના નામનું રટન. એકચ્યુઅલી જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનના નામનું રટન કરે છે ત્યારે કૃષ્ણજી એટલા બધા આનંદિત થઈ જાય છે, એ આપણા કોઈ દોષ નથી જોતા કે આપણે શું કરીએ છીએ, આપણે અંદર કેટલા બધા કલ્મશ છે, કશું જ નથી જોતા. અરે આને મારું નામ લીધું, જુઓ જુઓ જુઓ, રાધા રાણીને કે આને મારું નામ લીધું, રાઈટ? દાખલા તરીકે પેલું આવે છે ને કે જ્યારે પણ કોઈ વ્યક્તિ રા બોલે તો શિવજી ઉભા થઈને નાચવા મળે, અંદર આતુરતાથી સાંભળવા માંડે. આ પછી મ બોલશે તો આ મારા પ્રભુનું નામ બોલશે, રાઈટ? એટલા બધા ખુશ થાય છે, રાઈટ? વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. ભગવાન અને ભગવાનનું નામ અભિન્ન છે. એટલા માટે રોજે જપ કરવો જોઈએ. તમને બધાને હું ભાવભીનું આમંત્રણ આપું છું કે સવારના આપણે મંગળા આરતી પછી જપ થતા હોય છે ઇસ્કોન મંગલુરુમાં, તમે ઓનલાઈન જોડાઈ શકો છો, રાઈટ? તમે અનુભવ કરી શકો છો કે કેટલું અદ્ભુત અનુભૂતિ છે ભગવાનનું નામ લેવાની. એકચ્યુઅલી શરૂઆતમાં તમને બીજાને જુઓ તો તમને વધારે પ્રેરણા મળે, નંબર 1. અને નંબર 2 બીજી વાત શું છે કે આપણને ચોક્કસ આ વસ્તુ જોઈએ છે, હરિનામ આપણને જોઈએ જ છે, પણ આપણો જે કહેવાય ને કે પ્રેમ વિકસિત ના થયો હોય તો ક્યારેક ડિફિકલ્ટ લાગે કે આ મંત્ર બહુ લાંબો છે, હરે 8 વાર બોલવાનો, કૃષ્ણ 4 વાર, રામ 4 વાર, લાંબો લાગે છે. પણ જેમ જેમ બોલવા મળશું ને એમ નેક્ટર, રાઈટ? પ્રભુપાદ કહે છે. તો એવરીબડી કેન એક્સપિરિયન્સ ધીસ નેક્ટર. જસ્ટ સ્ટાર્ટ ટેકિંગ નેમ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. તો યજ્ઞ સંકીર્તન પ્રાય યજંતી સુમેધસા. તો ભગવાને કીધું છે કે જે બહુ જ બુદ્ધિશાળી લોકો હશે એ લોકો આ યજ્ઞ કરશે. કયો યજ્ઞ કરશે? સંકીર્તન યજ્ઞ.
તો 2 things we have to do. અને તમે જુઓ, હું તમને જેને કહેવાય ને કે મારા પોતાના અનુભવ ઉપરથી અને જેટલું પ્રભુપાદને સાંભળ્યા છે, વાંચ્યા છે, અને બીજા ભક્તોનો જે પ્રેમ વરસાદ થયો છે મારી ઉપર, એમાંથી આ જે મુખ્ય વસ્તુ છે કે જેનાથી ખરેખર આધ્યાત્મિક જીવનની શરૂઆત થાય, એ તમને ખાસ કહી રહ્યો છું. ભગવાનને ભોગ ધરાઈને એ ગ્રહણ કરવું, અને બીજું હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો. ભલે શરૂઆતમાં હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હું નમ્રતા બોલું છું. પ્રભુજી, ભોગનો જે ઘરમાં ફેર પડ્યો એ હું તમને જણાવવા માંગુ છું, ખાલી આપણે બધાને ખ્યાલ આવે એટલે. શોર્ટમાં કરશો કહું કે પછી કહું? હા, એકદમ શોર્ટમાં પ્રભુજી. હા, પ્લીઝ. પ્રભુજી, કેવું થયું છે કે હું ગયા માર્ચ મહિનાથી જોઈન થઈ છું આ ક્લાસીસમાં, તો ભોગ ધરાવું છું, તો રેગ્યુલર ભોગ ધરાવું છું. પણ અત્યારે છોકરા મોટા થઈ ગયા એટલે એટલું બધું કઈ એ લોકોને ભગવાનનું હોય નહીં. પણ આ ભોગ ધરાવાથી ને પ્રસાદ ખાવાથી મારા હસબન્ડ ને મારી ડોટર બંનેમાં ફેર પડ્યો છે. મારી ડોટર રોજ ભગવાનને દર્શન કરીને જાય છે, અને મારા હસબન્ડ તો રોજ પેલું માથું નમાઈને ભગવાનના દર્શન કરીને જાય છે. આ ફેર એકદમ પડ્યો છે ને, તો મને બી નવાઈ લાગે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. સો આપણને અચંબિત થઈ જવાય એટલો જબરજસ્ત પ્રભાવ છે. પ્લીઝ સ્ટાર્ટ સ્લોલી. કૃષ્ણ વિલ ગીવ that love, that taste. Okay. અધ્યાય 4, દિવ્ય જ્ઞાન. ચાલો, let us see what Krishna says. Wonderful. બહુ જ સરસ ચેપ્ટર છે આ. યસ, નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. આ સ્લાઇડ ની અંદર વોલ્યુમ કરો ને પ્રભુજી, બહુ ધીમું સંભળાય છે. વોલ્યુમ કરો ને તમારું. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ, વોઝ ઇટ ઓડિબલ કે ધીમો આવે છે અવાજ? ઓડિબલ છે, પણ એઝ કમ્પેર ટુ અધર ડેઝ આજે ઓછો છે, ધીમો. ઓછો છે. ઓકે, લેટ મી ટ્રાય. હરે કૃષ્ણ. યસ, નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. હવે બરાબર છે. તો ભગવાન જે છે, એકચ્યુઅલી આ અધ્યાય જે છે એની શરૂઆતમાં ભગવાન જે છે પરંપરાની મહત્વ સમજાવે છે. હરે કૃષ્ણ. યસ. તો કોઈ પણ વસ્તુ પરંપરામાં આવતી હોય તેનું ખૂબ મહત્વ હોય છે, આપણને ખબર છે. અને એમાં ખાસ કરીને આધ્યાત્મિક જ્ઞાન છે એ તો ચોક્કસ પરંપરામાં લેવું જોઈએ. નહીં તો ખબર નહીં, આપણે દાખલા તરીકે દૂધ લેવા જઈએ અને દૂધમાં પાણી ભરવીને આપતા હોય એવી જગ્યાઓ પણ હોઈ શકે છે, રાઈટ? હંમેશા લોકો કેમ સ્ટાન્ડર્ડ જગ્યાએ જવાનું પસંદ કરે છે? કારણ કે ત્યાં આગળથી ઓથેન્ટિક વસ્તુ મળે તમને. તમે જે મહેનત કરો છો એનું સાચું ફળ મળે, એટલા માટે પરંપરાનું જરૂરી છે. પછી ભગવાન કહે છે કે આ દૈવી જ્ઞાન જે છે એ શું છે? તો કહે છે કે ભગવાનના દૈવી સ્વભાવ. પછી ભગવાન શું છે? બધા માર્ગોના સર્જક છે. પછી જ્ઞાન દ્વારા કર્મને કેવી રીતે સમજવું, અને યજ્ઞ દ્વારા જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવું, અને એના પરિણામો અને મહિમા. યસ, નેક્સ્ટ. લેટ અસ સી. બહુ જ સરસ શરૂઆત છે. નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. મારું નેટવર્ક સ્લો છે કે હજી આવતું નથી મારી સ્લાઇડ પર? ઓકે, નેક્સ્ટ. ઓકે, યસ, નેક્સ્ટ પ્લીઝ. બજારમાં ઘણા બધા ભગવદ્ ગીતા મળતી હોય છે, તો તમે લેવા જશો તો તમે શું ધ્યાન રાખશો એ પ્રશ્ન છે. ઓકે, સો લેટ મી આસ્ક હુ આર જોઈનિંગ ફર્સ્ટ ટાઈમ કે ભગવદ્ ગીતા તમે ખરીદવા જાઓ તો શું ધ્યાન રાખશો? આઈ વિલ ટેક આન્સર ફ્રોમ મે બી 3 people. 3 જણા પાસેથી જવાબ લેશું આપણે, અને ખાસ કરીને હુ આર જોઈનિંગ ફર્સ્ટ ટાઈમ. યસ, વિજયાજી બોલો. ગીતા એઝ ઇટ ઇઝ મને જેવું ભગવાને કીધું છે એવું, મતલબ કોઈ એડિશન કે મતલબ એને મેનિપ્યુલેટ ના કરેલું હોવું જોઈએ. હા, ઇમ્પોર્ટન્ટ છે. મેનિપ્યુલેટ ન કરેલું હોવું જોઈએ. એડિશન, ડિલીશન, મોડિફિકેશન નહીં. યસ, વેરી ગુડ, થેન્ક યુ. હા, બીજા કોઈ? મુકેશ પ્રભુ તો આપણા જૂના પાર્ટિસિપન્ટ છે. ઓકે પ્રભુ, બોલો. ચાલો, 3માં તમે બોલી જાઓ, કારણ કે હજી બીજા કોઈનો હેન્ડ રેસ છે નહીં. હરી બોલ. બીજું પ્રભુજી કે એ ભગવદ ગીતા, whether it is prescribed by the authenticated devotee of the Lord or not, that is also important. Whether it is said by the authenticated devotee of Lord Krishna. હા, જેણે લખી છે ભગવાનના ભક્ત છે કે નહીં. યસ, વેરી ગુડ, થેન્ક યુ. દિવ્યાંગ ગોસ્વામીજી બોલો. ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, એ જ કે શ્યોરિટી અને પ્યોરિટી હોવી જોઈએ, અને મેઇન કે એનું જે ભાષાંતર છે એ શુદ્ધ આપણને સમજાય એવું. બહુ સરસ. વાંચવામાં એકવાર આમ વાંચીને તો ખબર પડવી જોઈએ. ઓકે, થેન્ક યુ. પેલા 4 માંથી આવવું જોઈએ ને, આપણું જેવું છે પેલા 4 સંસ્થામાંથી આવવું જોઈએ ને, તો જ થાય ને. હા, એ આવે છે. બસ એ જવાબ કોઈએ ના આપ્યો.
કે એવું આપું છું પરંપરામાં ને. હોવી જોઈએ, હા, પરંપરામાં હોવી પરંપરા જોઈએ. હોય તો જ યસ, વેરી ગુડ, થેન્ક યુ ચાલશે માતાજી. એમાંથી. આપણું એ કયું આવશે, છે? આપણું એ કયું આવે છે? છે, આવે છે, આગળ આવે છે, આગળ આવે છે. ઇટ ઇઝ કમિંગ. પણ તમે આન્સર આપ્યો એ બહુ મહત્વનો છે કે ભાઈ પરંપરામાં હોવું જોઈએ. ચાલો, લેટ અસ સી. નેક્સ્ટ પ્લીઝ. નેક્સ્ટ. શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમવ્યયમ વિવસ્વાન મન્વે પ્રાહ મનુરીક્ષ્વા ક્વયે બ્રવીત. ભગવાન કહે છે કે ભાઈ આ ભગવદ ગીતાનું જ્ઞાન જે છે, દિવ્ય જ્ઞાન, એ મેં પેલા સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું. સૂર્યદેવ વિવસ્વાને માનવોના પિતા મનુને, અને મનુએ ઈક્ષ્વાકુને આપ્યું હતું. ઓહો, તો આ બધા કોણ છે? વિવસ્વાન કોણ છે? મનુ કોણ છે? ઈક્ષ્વાકુ કોણ છે? હા, તો આ બધાની હિસ્ટ્રી થોડી ઘણી ખબર હોય તો ખબર પડે ને. તો જેવો દાખલા તરીકે તમે ગુજરાતમાં આવો તો ગુજરાતના ચીફ મિનિસ્ટર છે. પછી ભારતમાં જાઓ તો ભારતના પ્રાઇમ મિનિસ્ટર છે. પછી તમે યુએસમાં જાઓ તો એના પ્રેસિડેન્ટ છે, રાઈટ. દરેક દેશના કોઈને કોઈ એક મુખિયા હોય, રાઈટ, એક વડા હોય. દરેક ઘરમાં એક ઘરના પણ લીડર હોય. હા, બરાબર છે. તો એવી રીતે જે સૂર્ય અથવા કોઈ પણ ગ્રહ છે, સૂર્ય, ચંદ્ર, આ બધા ગ્રહો ઉપર આપણા સાયન્સે હજી વસ્તી શોધી નથી, કારણ કે સાયન્સ પાસે એ દ્રષ્ટિ નથી. સાયન્ટિફિક રીતે ત્યાં જાય છે, પણ આપણા શાસ્ત્રોમાં ભરપૂર માહિતી આપેલી છે. સૂર્યલોક, ચંદ્રલોક, એ રીતે. અને સૂર્યલોકમાં તો કેવી રીતે જવાય? બળી જવાય. બધા એવું કે ના, એવું નથી. એકચ્યુઅલી આપણે અહીંયા આગળ પંચમહાભૂત વાળો દેહ છે, એટલા માટે અહીંયા પૃથ્વી ઉપર રહી શકીએ છીએ. જો આપણો દેહ માત્ર અગ્નિનો બનેલો હોય તો આપણે સૂર્ય ઉપર રહી શકીએ, તો આપણને કાંઈ પ્રોબ્લેમ ના થાય, રાઈટ. તો એવી રીતે સૂર્ય ગ્રહ ઉપર પણ ઘણા બધા જીવો વસે છે, અને એના જે વડા છે એનું નામ વિવસ્વાન છે. તો ભગવાન એવું કહે છે કે મેં આ ભગવદ ગીતાનું જ્ઞાન જે છે એ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું. પછી મનુષ્યોના જે આદિ છે એ મનુ, જેમને મનુ સંહિતા આપી છે, એમને એ જ્ઞાન સૂર્યદેવ વિવસ્વાને આપ્યું. એટલે જુઓ, એ વખતે ઇન્ટર પ્લેનેટ અથવા તો ઇન્ટરલોક ટ્રાન્સફર વોઝ પોસિબલ એન્ડ ઇઝી, રાઈટ. તમે વિચારો છો કે સૂર્ય ઉપરથી કોઈ વ્યક્તિ આવીને પૃથ્વી ઉપર જ્ઞાન આપી જાય, એટલે ધીઝ ઓલ થિંગ્સ આપણને જરા એમ લાગે કે આ બધું કેવી રીતે બને. પણ અત્યારે તમને જેટલું સામાન્ય લાગે છે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ વ્યક્તિ જઈ અને એમને કંઈક આપી આવે, એ એટલું સરળ છે ને પૃથ્વી ઉપર. તો એક ગામથી બીજે ગામ જાય એવી રીતે. તો અને કોમ્યુનિકેશન વોઝ વેરી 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 સટલ. એટલે મે બી અહીંયા ના આવ્યા હોય ને ત્યાંથી પણ મેસેજ ટેલિકાસ્ટ કરી શક્યા હોય, એવું બની શકે. પણ ઇન નટસેલ કે વિવસ્વાનજીએ પોતાની પાસે નથી રાખ્યું, એમને મનુને આપ્યું છે. જો જ્ઞાન એક એવી વસ્તુ છે કે એનો સંગ્રહ કરવા કરતા એનો જેટલો વિસ્તરણ થાય ને એટલું એ તમને વધારે લાભકારી થાય. એટલે એઝ ફાર એઝ પોસિબલ તમે જે કંઈ પણ જાણ્યું હોય તમારે બીજાને કહેવાનો પ્રયત્ન કરવો જોઈએ, રાઈટ. તો સૂર્યદેવે મનુને આપ્યું. મનુજીએ કોને આપ્યું? મનુજીએ ઈક્ષ્વાકુને આપ્યું. ઈક્ષ્વાકુ કોણ હતા? ઈક્ષ્વાકુ નામ તો બહુ જાણીતું છે. રામચંદ્ર, હા, શ્રી રામચંદ્ર ભગવાનનો વંશ. હા, ના, વંશ નહીં, એમના કુળમાં રામચંદ્ર પૂર્વજ છે. પૂર્વજ છે, એમના કુળમાં જન્મ્યા હતા, રાઈટ. અને તમે વિચારો કે સૂર્યવંશી જે કંઈ પણ તમે કહો, તો એ કેટલા વર્ષો પહેલા ઈક્ષ્વાકુ જન્મ્યા હશે, કારણ કે એ પછી તો રામ આવ્યા. અને રામ ભગવાન પછી, રામ ભગવાન અને કૃષ્ણ ભગવાન વચ્ચેનો આખો યુગ અલગ છે, બરાબર. દ્વાપર અને ત્રેતા વાળો સંબંધ છે, રાઈટ. તો કેટલા લાખો વર્ષો પછી, જેને કહેવાય કે કૃષ્ણજી અત્યારે અર્જુનને કહી રહ્યા છે, અત્યારે એટલે કે આપણે જે સાંભળી રહ્યા છીએ, ધેટ મીન્સ ઇટ્સ અ લોંગ લોંગ ટાઈમ. એટલે ભગવાન કહે છે કે આ જ્ઞાન હું તને જે આપું છું એ દિવ્ય છે, અને મેં પહેલા બીજાને આપેલું છે. બહુ સરસ છે. ચાલો નેક્સ્ટ. હવે અર્જુનને પ્રશ્ન થશે. અર્જુન કે તમે ને હું તો સાવ સરખા, તમે ક્યાંથી એટલા વર્ષો પહેલા હતા, હે ને? ચાલો, લેટ અસ સી. હજી ભગવાન એ જ્ઞાન વિશે થોડું ઘણું કહે છે. નેક્સ્ટ પ્લીઝ. યસ. એવં પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુઃ સકાલે નેહ મહતા યોગો નષ્ટ પરંતપ. એટલે આ જ્ઞાનમાં મહત્વ શું છે? ભગવાન કહે છે પરંપરાનું મહત્વ છે. એટલે મેં સૂર્યદેવને આપ્યું, સૂર્યદેવે મનુને આપ્યું, મનુએ ઈક્ષ્વાકુને આપ્યું. પરંપરા થઈ ને, પ્રોપર ડિસાઇપ્લિક સક્સેશન થયું ને, રાઈટ. ઇટ હેઝ ટુ બી ફ્રોમ 1 to 1, પર્સનલી આપેલું હોવું જોઈએ, રાઈટ. તો અને કોને આપવામાં આવતું હતું? રાજર્ષિ એટલે રાજા વત્તા ઋષિ. એ વખતે રાજાઓ હતા એ બધા કેવા હતા? ઋષિ જેવા હતા.
અને ઋષિ જેવું જીવન જીવતા હતા અને એમના જીવનને જોઈને જે સામાન્ય જનતા હતી એમને આધ્યાત્મિક જીવન જીવવાની પ્રેરણા મળતી હતી અને એના કારણે એ સામાન્ય જનતા પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાંથી બચી શકતી હતી. જો લીડર જેવું જીવન જીવે અને જેવી પ્રેરણા આપે ચોક્કસ એના ફોલોઅર્સ હોય એની એ જ ગતિ થાય. આજકાલ લીડર કોણ છે? આજકાલ લીડર છે સ્પોર્ટ્સ પીપલ और तो मे बी सिने स्टार्स और पॉलिटिकल लीडर्स, राइट? જાતના. તો હવે એ લોકો જો સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ કરવા માટે સભાન નથી તો ડેફિનેટલી એમને ફોલો કરવા વાળા છે દે મે નોટ કમ આઉટ ઓફ સાયકલ ઓફ બર્થ ડેથ ઓલ્ડ એજ એન્ડ ડિસીઝ, બરાબર ને? એટલે ભગવાન બહુ ક્લિયરલી કહે છે પરંપરા. આપણે એવો છેડો પકડવો જોઈએ કે જે છેડો આખો પરંપરામાં એવો આવતો હોય કે એ જે છે એની પરંપરામાં બધા જ મુક્ત હોય અને પ્રોપરલી કૃષ્ણજી સુધી એ છેડો પહોંચવો જોઈએ. એટલે પરંપરા. અને રાજર્ષિ, જો એવું નથી કે પેલા જંગલમાં બેઠેલા યોગીઓ શોધવા જવાના છે, હે ને? ભગવાન શું કે છે? રાજાઓ હતા, આ જગતમાં જાહો જલાલીની વચ્ચે રહેતા હતા અને છતાંય ઋષિની જેમ જીવતા હતા. વિદુહુ એટલે કે જાણતા હતા. પણ કાળક્રમે શું થયું તો કે આખી ચેન છે એ ચેન વચ્ચેથી બ્રેક થઈ ગઈ. પરંતપ એને કે છે તું શત્રુઓનો નાશ કરનારો છે, શક્તિશાળી છે. એટલે હું તને આ સિક્વન્સ સમજાવું છું. ઘણાને તો એવું લાગે આ શું સમજાવી રહ્યા છે, પણ જસ્ટ સાંભળવા માત્રથી આપણું પવિત્રીકરણ થાય છે કે ધીસ નોલેજ હેઝ ટુ બી ટ્રાન્સફર્ડ ઇન અ સ્પિરિચ્યુઅલ સક્સેશન. યસ, નેક્સ્ટ પ્લીઝ. તો ભગવાને કીધું કે આ પરંપરામાં આવું જોઈએ તો સાચા ગુરુને કેવી રીતે ઓળખી શકાય? યસ, નેક્સ્ટ પ્લીઝ. આપણે ધીસ ક્વેશ્ચન વિલ નોટ આસ્ક. યસ, નેક્સ્ટ. સાચા ગુરુને ઓળખવા માટેની પારાશીસી જે હમણાં મેં કીધી એ રીતે, એક તો એ પરંપરામાં હોવા જોઈએ અને બીજું કે એ પોતે એમના જીવનમાંથી પણ એવું પ્રદર્શિત થવું જોઈએ કે એ પોતે એને ઇમ્પ્લિમેન્ટ કર્યા છે અને ઘણા બધા લોકોને એનો લાભ મળ્યો છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ બે ક્રાઇટેરિયા. દાખલા તરીકે તમે કોઈ ડોક્ટર પાસે જાઓ તો તમે શું જુઓ? એક તો એને પ્રોપર સારી કોલેજમાંથી ડોક્ટરી કરી છે કે નહીં, અને બીજું કે એનાથી કેટલા પેશન્ટ સારા થયા છે. ઘણા લોકો કહે છે કે ના, અમને અમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો છે, તો તમે એની પાસે જાશો, રાઈટ? તો એવી રીતે અહીંયા આગળ ગુરુ કોની પાસે જવાનું કે ગુરુ એક તો પરંપરામાં હોય અને બીજું કે એક ઘણા બધા લોકોને એ ભગવત ધામ લઈ જવા માટે શક્તિશાળી બન્યા હોય. તો એકચ્યુઅલી આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ પણ 4 પરંપરાઓ જે છે એમાં વહેંચાયેલું છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે રાઈટ સાઈડમાં જોઈ શકો છો ભગવાન કૃષ્ણ દ્વારા 4 મહાનુભાવોને આ જ્ઞાન આપ્યું અને 4 બેસિક સંપ્રદાય બન્યા છે. એમાં છે સૌથી પહેલો બ્રહ્મ સંપ્રદાય. બ્રહ્મ સંપ્રદાય બ્રહ્માજી દ્વારા. બ્રહ્માજી ભગવાનના અનન્ય ભક્ત છે અને એમને ભગવાને જ્ઞાન આપ્યું. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ પ્રથમ અધ્યાય પ્રથમ શ્લોક. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુયંતિ સૂરયા. એટલે ભગવાને એમના હૃદયમાં આવીને એમને જ્ઞાન આપ્યું છે અને બ્રહ્માજીએ આ જ્ઞાન એની જે બ્રહ્મ સંપ્રદાયમાં આગળ વધ્યું એમાં માધવાચાર્ય આચાર્ય તરીકે આવે. એટલે આને બ્રહ્મ મધ્વ અને ગૌડીય સંપ્રદાય કહેવામાં આવે છે. કારણ કે બંગાળની બાજુમાં જે ગૌડ પ્રદેશ છે એ ગૌડ પ્રદેશથી આ જે સંપ્રદાય જે છે એ ફેલાયેલો છે. ઇસ્કોન જે છે આ બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયમાં આવે છે. પછી બીજો સંપ્રદાય છે શ્રી સંપ્રદાય. શ્રી સંપ્રદાય જે છે લક્ષ્મીજી દ્વારા સ્થાપિત છે. એમાં રામાનુજાચાર્ય આવ્યા. રામાનુજાચાર્ય એ એના આચાર્ય છે. અને ત્રીજો છે રુદ્ર સંપ્રદાય. એમાં વિષ્ણુ સ્વામી આવ્યા. રુદ્ર સંપ્રદાય કે જે અત્યારે પુષ્ટિ સંપ્રદાય તરીકે જે છે એ રુદ્ર સંપ્રદાયના નેજા હેઠળ આવે છે. પછી જે કુમાર સંપ્રદાય, એમાં આચાર્ય તરીકે નિમ્બાર્કાચાર્ય આવે. તો આ જે છે એ ઓથેન્ટિકેટેડ 4 જેને કહેવાય ને કે સંપ્રદાય છે. અને આ 4 સંપ્રદાયમાં જે જ્ઞાન આપવામાં આવે છે એ જ્ઞાન પરંપરામાં આવેલું જ્ઞાન છે અને ઓથેન્ટિક. એવું કહેવાય ને કે આ એફિલિએટેડ યુનિવર્સિટી છે, કે જેને કહેવાય કે કોઈ એક યુનિવર્સિટી સાથે કનેક્ટેડ છે, રાઈટ? તો એ રીતે આ 4 યુનિવર્સિટીઓમાં જે જ્ઞાન આપવામાં આવે છે દેટ ઇઝ પરફેક્ટ નોલેજ. યસ, નેક્સ્ટ પ્લીઝ. તો ભગવાન કહે છે કે આપણે હંમેશા પરંપરાને વળગી રહેવું જોઈએ. તો ઇસ્કોન અથવા તો અત્યારે તમને જે ક્લાસમાં જ્ઞાન આપવામાં આવી રહ્યું છે, ઇઝ ઇટ પ્રોપરલી ઇન પરંપરા કે તમને કોઈ પણ વ્યક્તિ જ્ઞાન આપી શકે છે? ના. શિલા પ્રભુપાદની ભગવદ્ ગીતા યથારૂપ ઉપરથી આપવામાં આવે છે અને શિલા પ્રભુપાદ અહીંયા તમે જોઈ શકો છો બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયની આખી આ ચેન છે
એમાં 32મા ક્રમે આવે છે. સૌથી પહેલું કૃષ્ણાજી, કૃષ્ણાજીથી બ્રહ્માજી, બ્રહ્માજીથી નારદજી, નારદજીએ વેદવ્યાસજીને, વેદવ્યાસજીએ માધવજીને, એમને પદ્મનાભજીને, એમને નરહરિજીને, એમને માધવજીને, અક્ષોભ્યજી, જયતીર્થજી, જ્ઞાન સિંધુજી, દયાનિધિજી, વિદ્યાનિધિજી, રાજેન્દ્રજી, જયધર્મજી, પુરુષોત્તમજી, બ્રહ્મણ્ય તીર્થજી, વ્યાસ તીર્થજી, લક્ષ્મીપતિજી, માધવેન્દ્રપુરી, ઈશ્વરપુરીજી, સાક્ષાત શ્રી કૃષ્ણ ફરીથી આયા પરંપરામાં. 22મા ક્રમે કોણ છે? શ્રી ચૈતન્ય મહાપ્રભુ, રાઈટ. તો એ ફરીથી આવ્યા પરંપરાના, આ જ પરંપરામાં. અને એમના શિષ્ય રૂપ ગોસ્વામી, રઘુનાથ દાસ ગોસ્વામી, જીવ ગોસ્વામી, કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી, નરોત્તમ, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, બલદેવ વિદ્યાભૂષણ, જગન્નાથ દાસ બાબાજી મહારાજ, ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, ગૌર કિશોર દાસ બાબાજી મહારાજ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ અને ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. તો ધીસ ઇઝ પ્રોપર ચેન, બરાબર. પરફેક્ટ ચેનમાં પરંપરા જે ભગવાન વાત કરે છે પરંપરા. મેં બધાના નામ કેમ લીધા? માત્ર એ નામ લેવાથી ને સાંભળવાથી પણ આપણને અલભ્ય આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. જેવી રીતે ભગવાન અને એમનું નામ અભિન્ન છે, એવી રીતે ભક્તો અને એમના નામ પણ અભિન્ન છે. સાક્ષાત ભક્ત આપણને જે આશીર્વાદ આપે એનું નામ પણ એટલા જ આશીર્વાદ આપે, રાઈટ. સો વી શુડ ટેક ધેટ નેમ. અને શિલા પ્રભુપાદના શિષ્ય હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ અને એમના શિષ્ય હિઝ ગ્રેસ નામનિષ્ઠા પ્રભુ, રાઈટ. સો નામનિષ્ઠા પ્રભુ ઇસ્કોન મંગલુરુના પ્રેસિડેન્ટ છે. એટલે આપણને જે કંઈ પણ જ્ઞાન આવે છે પરંપરામાં આવે છે. નામનિષ્ઠા પ્રભુ મારા શિક્ષા ગુરુ છે અને હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ મારા દીક્ષા ગુરુ છે. સો કોઈ પણ વસ્તુ એડ ડિલીટ કર્યા વગર અહીંયા જે મેંગલુરુના કોર્સ ચાલે છે એમાં એઝ ઇટ ઇઝ પ્યોર માહિતી જે છે એને ટ્રાન્સફર કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. યસ, નેક્સ્ટ પ્લીઝ. સો આ જે પરંપરા છે એમાં મુખ્ય વૃંદાવનના 6 ગોસ્વામીઓ છે. એમાં પણ ખાસ કરીને રૂપ ગોસ્વામી મહારાજ જે છે, જે આપણે મંગલાચરણમાં રોજ એમનો શ્લોક બોલીએ છીએ, 2જા નંબરનો, શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદામી સ્વપદાંતિકમ. એમના નેજા હેઠળ ચાલે છે ઇસ્કોનની મુવમેન્ટ. એવું પ્રભુપાદે ભગવદ ગીતાના પ્રસ્તાવનામાં લખ્યું છે. યુ કેન ઓલ રીડ. બહુ અદ્ભુત પ્રસ્તાવના છે. કેટલા બધા લોકો તો માત્ર પ્રસ્તાવના વાંચીને ડિવોટી બની ગયા. હજી આગી ભગવદ ગીતા તો શરૂઆત જ નથી કરી, એટલી અદ્ભુત એમની પ્રસ્તાવના છે. યસ, નેક્સ્ટ પ્લીઝ. યસ, ગીતાને સમજવાની શું લાયકાત છે? તો ભગવાન અર્જુનને કહે છે હું તને જ્ઞાન આપું છું, પણ કેમ આપું છું? તો ભગવાન કહે છે કે ભક્તો અસીમે સખા ચેતી, તું મારો ભક્ત છે અને મિત્ર છે, એટલા માટે આ રહસ્ય હું તને કહું છું. આ ઉત્તમ રહસ્ય છે. ઉત્તમમ. તને શું કામ કહું છું? કારણ કે તું મારો ભક્ત અને મિત્ર છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે ભગવાનના ડિવોટી બનીએ ને એટલે પછી ખબર, તમને એમ લાગે કે મને ભગવદ ગીતા નથી આવડતી, પણ તમે ભગવાનનું નામ લ્યો, તમે ભગવાનનો ભોગ ધરાવેલો પ્રસાદ ગ્રહણ કરો, તમને ઓટોમેટિકલી આ દિવ્ય જ્ઞાન સમજાય, બરાબર. એના માટે અલગથી પ્રયત્ન ના કરવો પડે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના ગુરુ કોણ હતા? ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના ગુરુ હેન્ડ રેસ કરવાનો છે. 1 2 3 4 5. યસ, લલિત કુમાર વેદ પ્રભુ. ગોર કિશોરદાસજી બાબાજી. ગોર કિશોરદાસ બાબાજી મહારાજ. થેન્ક યુ વેરી મચ. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એ પોતે જબરજસ્ત સ્કોલર હતા. એ વખતના સૌથી મોટા સ્કોલર ગણાતા હતા. એમને જેને કહેવાય ને કે એટલા બધા પુસ્તકો લખ્યા હતા અને એટલી બધી અલગ અલગ દિશામાં લખ્યા હતા. દાખલા તરીકે એસ્ટ્રોલોજી ઉપર, કે એસ્ટ્રોનોમી ઉપર, કે મેથેમેટિક્સ પર, બધા જ સંસ્કૃત પર, બધા ઉપર એમને પુસ્તકો લખ્યા હતા. હી વોઝ, એમ કહી શકાય કે વર્લ્ડ સ્કોલર એટ ધેટ ટાઈમ. પણ એમને ગુરુ કોને કર્યા? તો કે ગોર કિશોરદાસ બાબાજી મહારાજને. અને ઇનફેક્ટ ગોર કિશોરદાસ બાબાજી મહારાજ તો રેડી પણ નતા, પણ છતાંય ખૂબ આજીજી કરીને વિનવ્યા અને એમને ગુરુ બનાવ્યા. અને ગોર કિશોરદાસ બાબાજી મહારાજ ક્યારે ભણવા માટે સ્કૂલે નહોતા ગયા, હે ને. એમને લખતા વાંચતા આમ જોવા જાવ તો લૌકિક રીતે નહોતું આવડતું, પણ ભગવાનના અનન્ય ભક્ત હતા. જેમ જેમ ભક્તિમાં આગળ વધીએ, જેમ જેમ આપણે ભગવાનના નામનો જપ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જેમ જેમ આપણે એને ધ્યાનથી સાંભળીએ, ઓટોમેટિકલી ડીકોડ થતું જાય નોલેજ. ઓટોમેટિકલી તમને પહેલા તો તમારા જીવનના પ્રશ્નોનો જવાબ મળતો જાય. મારે આ કરવું કે આ કરવું,
મારે અત્યારે કરવું કે પછી કરવું, મારે આના દ્વારા કરવું કે પેલાના દ્વારા કરવું, રાઈટ? ઓલ કૃષ્ણ ગાઈડ્સ on his own Krishna guides, right? So ભગવાનના ભક્ત બનવા માત્રથી આ જ્ઞાન ભગવાન હૃદયમાં આવીને વરસાવે છે. હા, આપણે આગળથી બહારથી પ્રયત્ન કરતા હોઈએ, સાંભળવાનો, વાંચવાનો, સમજવાનો, ચર્ચા કરવાનો, એ આપણો બાહ્ય પ્રયત્ન છે. પણ કોઈ એવું ના સમજવું જોઈએ કે હું આટલું બધું વાંચું છું એટલે મને આવડી ગયું, અથવા હું આટલું બધું પ્રયત્ન કરું છું એટલે મને બધું જ્ઞાન આવે છે. ના, ઇટ કમ્સ ઓનલી બાય મર્સી ઓફ કૃષ્ણ. એમના ભક્ત બનવાથી આવે છે. બાકી જો ભક્ત બન્યા વગર જો કોઈ આવું પોપટિયું જ્ઞાન બોલતો હોય તો પ્રભુપાદ કે જ્ઞાન સ્વીકારવું નહીં. કારણ કે ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે, માયાવાદી ભાષ્ય સુની લે, ખાલી જગ્યા પૂરો. હેલો, હરે કૃષ્ણ. હા, કોણ બોલ્યું? હોય સત્યાનાશ. હરી બોલ, બહુ સરસ. સો વેરી ઇમ્પોર્ટન્ટ કે કારણ કે ઘણા બધા સ્કોલર્સ એવા હોય છે, પ્રભુપાદ કહે છે બંગાળમાં, કે દાખલા તરીકે ભગવદ ગીતાને ગ્રેજ્યુએશન કહેવામાં આવે છે, ભાગવતમને પોસ્ટ ગ્રેજ્યુએશન કહેવામાં આવે છે, ચૈતન્ય ચરિતામૃતને પીએચડી કહેવામાં આવે છે, સ્પિરિચ્યુઅલ સાયન્સની, રાઈટ? તો પીએચડી એટલે ચૈતન્ય ચરિતામૃત ઉપર પીએચડી કરતા હોય અને એમને શ્લોકો પણ મોઢે હોય, પણ એમના જીવનમાં જુઓ તો બહુ જ વ્યસનો હોય, જીવન વ્યભિચારી હોય. પ્રભુપાદ કહે કે એ લાયકાત નથી. જ્ઞાનની સાચી લાયકાત શું છે? કે વ્યક્તિ ભગવાનનો ભક્ત હોવો જોઈએ, રાઈટ? એટલે અર્જુનને કેમ કે છે? તો કે અર્જુન ભગવાનને સખા ભાવે ભક્તિ કરે છે. 5 મુખ્ય રસો અને 7 ગૌણ રસોમાં ભગવાનની ભક્તિ થાય છે, જે તમને લેવલ 2 અને ફર્ધર આગળના લેવલ્સમાં કહેવામાં આવશે. તો એ 5 મુખ્ય ભાવમાં સાખ્ય ભાવ એક આવે છે. તો અર્જુન એ ભાવે ભક્તિ કરતો હતો અને એટલા માટે ભગવાન એને આ આપે છે. આપણે શરૂઆત કરીએ, આપણે હંમેશા દાસ્ય ભાવે શરૂઆત કરવાની હોય. ભગવાન મારા સ્વામી છે ને હું એમનો દાસ છું, એ રીતે જયારે આપણે શરૂઆત કરીએ છીએ તો ધીરે ધીરે આપણી ભક્તિ સ્વીકારીને ભગવાન જ્ઞાન આપણા હૃદયમાં પ્રસારે છે. નહીં તો એવું લાગે કે આ ઠીક છે, સંભળાય છે પણ યાદ નથી રહેતું, યાદ રહે છે પણ ઇમ્પ્લિમેન્ટ નથી થતું. હા, ઇમ્પ્લિમેન્ટ થાય છે પણ હૃદયમાં ભાવ નથી આવતો. તો આ બધું જે છે સ્ટેપ બાય સ્ટેપ કૃષ્ણ ઓટોમેટિકલી ગીવ્સ. વી હેવ ટુ જસ્ટ કન્ટિન્યુ ચેન્ટિંગ હરે કૃષ્ણ. જેવો આજે જપ કરાવતા હતા ઘણા બધા, લગભગ 30 જણાએ બહુ ધ્યાનથી ભાવથી જપ થતો હતો. હું કનેક્ટ થયો ને વચ્ચે નેટવર્ક જતું રહ્યું હતું, પણ મને પોતાને ફીલ થયું. તમે પોતે જો માર્ક કરો ને તમને રિયલાઇઝ થાય કે આખા ગ્રુપનું વાઇબ્રેશન કેટલું હાઈ છે, રાઈટ? ઇટ જસ્ટ ટચ યોર હાર્ટ. તમને રિયલાઇઝ થાય કે બહુ હૃદયપૂર્વક જપ થઈ રહ્યા છે ગ્રુપમાં. એમાં બી અમુક લોકો હોય બહુ સરસ રીતે કરતા હોય, બાકી આખા ગ્રુપને એનો લાભ મળે. સો વી મસ્ટ જોઈન ઇન ગ્રુપ જપા, અને આપણે બી પર્સનલી ટ્રાય કરવો જોઈએ. યસ, નેક્સ્ટ પ્લીઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, નેક્સ્ટ. અર્જુન પૂછે છે કે તમે કહો છો વિવસ્વાન ને મનુ ને ઈશ્વાકુ ને એ બધા ક્યાંથી આવ્યા? આપણે બે સરખા છીએ ને આ બધા તો કેટલા હજારો લાખો વર્ષ પહેલા થઈ ગયા. તમે કઈક સમજાય એવી વાત કરો, આવી ગોળ ગોળ વાત ના કરો, હે ને? ચાલો નેક્સ્ટ. હરે કૃષ્ણ. મારી સ્ક્રીન સ્લો છે કે શું? આઈ એમ નોટ ગેટિંગ ધ નેક્સ્ટ સ્લાઇડ. એન્ટર કરવા માત્રથી આવે છે. યસ. અર્જુન વાચ. ઓકે. અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત કથમે તદ્વિજાનીયામ ત્વમાદો પ્રોક્તવાનિતિ. અરે વિવસ્વાન તો તમારાથી લાખો વર્ષ પહેલાના છે, મોટા છે, તો મને કેવી રીતે જન્મ થાય? પણ મને કેવી રીતે વિશ્વાસ બેસે કે તમે આ જ્ઞાન આપ્યું હતું? યસ, નેક્સ્ટ પ્લીઝ. નેક્સ્ટ. તો ગીતાનું હવે અહીંયા આગળ નેક્સ્ટ ગીતા જે છે એનું અહીંયા આગળ હિસ્ટ્રી આપવામાં આવી છે. એ સમજવા માટે આ એક ચાર્ટ છે. અરે ગીતામાં ક્યાં ચાર્ટ આવી ગયો? હા, જો શાસ્ત્ર સમજીએ ને તો આપણા શાસ્ત્ર ચક્ષુનો વિકાસ થાય. અરે શાસ્ત્ર ચક્ષુ, મારે તો 2 આંખો છે, એના સિવાયની તમે કવી નવી વાત કરો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 5000 વર્ષ છે. હા માતાજી, પ્લીઝ મ્યુટ ઇટ. ઓકે. સો આપણે શાસ્ત્ર ચક્ષુનો વિકાસ કરીએ તો આપણને ખબર પડે કે સમય ખાલી મારા જીવન પૂરતો નથી. અત્યારે તો લોકો પ્લાન કરે ને તો 5 વર્ષનું પ્લાન તો કે લોંગ ટર્મ પ્લાનિંગ કહેવાય.
લોંગ ટર્મ 5 થી વધારેનું તો કોઈ વિચારી જ ના શકે કે 5 વર્ષ પછી મોંઘવારી શું હશે, કે 5 વર્ષ પછી દૂધનો ભાવ શું હશે. જનરલી લોકો બહુ ડિફિકલ્ટ છે ને કે શું હશે 5 વર્ષ પછી શું. દાખલા તરીકે નોકિયાનો ફોન પહેલા ચાલતો હતો અને અત્યારે હવે સ્માર્ટફોન આવી ગયા, નોકિયા ઇઝ આઉટ, રાઈટ. તો ઇટ ઇઝ વેરી ડાયનેમિક સિનારીઓ. પણ આપણે જયારે શાસ્ત્ર વાંચીએ છીએ ત્યારે આપણને ખબર પડે કે સમય અનંત છે. અહીંયા તમે જુઓ છો કે ભગવાન જે વાત કરે છે લાખો વર્ષ પહેલાની વાત કરે છે. કેમ? આપણે ખાલી 100 વર્ષનું કળિયુગમાં આયુષ્ય છે એટલે આપણને એવું લાગે કે એનાથી વધારેનું વિચારવું શક્ય નથી. પણ ભગવાને આગળ કહી દીધું કે અનેક જન્મો મળે છે, અનેક યોનિઓમાં ફરવું પડે છે. એટલે આપણે જયારે ભગવદ્ ગીતાને સમજીએ તો આપણી દ્રષ્ટિ વિશાળ થાય છે. અવર વિઝન બીકમ્સ એનલાર્જ. પછી આપણે સામાન્ય જીવન લોકો જેવું નથી વિચારી શકતા. આ એક મોટો ગેરફાયદો છે. શું ગેરફાયદો છે? વી કાન્ટ થિંક લાઈક અધર્સ. કેમ? તો કે એ લોકોને બહુ શોર્ટ ટર્મ અરે મજા કરી લો, ઇટ્સ ઓલ રાઈટ, લાઈફ ઇઝ ટુ એન્જોય. યસ, પણ સાથે સાથે એ પણ વિચારવું જોઈએ કે ઇટ હેઝ ટુ ગીવ મી લોંગ ટર્મ બેનિફિટ. જેના માટે એક શબ્દ વાપરવામાં આવ્યો હતો. કયો છે લોંગ ટર્મ બેનિફિટ નો શબ્દ? શ્રેય. તો શ્રેય જે છે એ આપણને યાદ આવે જયારે આપણે આ ચાર્ટ જોઈએ ને ત્યારે. મારે તો ફરીથી આવવાનું છે. મારે તો લાખો કરોડો વર્ષ હજી ફરીથી જોવાના છે, રાઈટ. સો અહીંયા આગળ બતાવ્યું છે, તમે જુઓ છો કળિયુગ જે છે એ 4,32,000 વર્ષનો છે અને એમાંથી માત્ર 5,500 વર્ષ હજી ગયા છે. તમે વિચારો હજી 4,27,000 વર્ષ બાકી છે કળિયુગના. અરે તમે આટલી બધી વાતો કરો છો, આ કોણે જોયું ને કોણે વિચાર્યું? જુઓ, 5,500 વર્ષ પહેલા શ્રીમદ ભાગવતમ લખાયું છે, રાઈટ. અને ભગવદ્ ગીતા આપવામાં આવી હતી. તો એમાં જે ઇન્સિડન્સીસ છે એ બધા જ અત્યારે થઈ ગયા. જયારે ભાગવતમ લખાયું ત્યારે ગૌતમ બુદ્ધની અંદર વાત એમના જન્મનો ચિતાર આપવામાં આવ્યો છે, રાઈટ. તો ગૌતમ બુદ્ધ તો હમણાં જ થઈ ગયા. તો શાસ્ત્ર એવું છે એને લખવા વાળા, દાખલા તરીકે મહર્ષિ વેદવ્યાસ. તો વેદવ્યાસ જે છે ભગવાનનો અવતાર છે. એમને ભૂતકાળ ને ભવિષ્યકાળ બધું જ દેખાય અને એ રીતે લખતા હોય છે. એટલે આપણે આપણી દ્રષ્ટિ વિશાળ રાખવી જોઈએ કે વી આર નોટ હિયર ફોર ઓનલી ધીસ few years, few tens of years or 100 years. No, we are here forever. આપણે નિત્યબદ્ધ છીએ અને આપણે એમાંથી અપગ્રેડ કરવાનું છે. પેલું આવે ને પેકેજ અપગ્રેડ કરવાનું. તો નિત્યબદ્ધ માંથી કયું પેકેજ અપગ્રેડ કરવાનું છે આપણે? હરે કૃષ્ણ. સેકન્ડ ક્લાસ માંથી ફર્સ્ટ ક્લાસ. કૃષ્ણ ભાવના યુગ. એનો એક શબ્દ છે. આપણે નિત્યબદ્ધ છીએ, વારે વારે જન્મ્યા કરીએ છીએ, એમાંથી બહાર આવવાનું છે. તો એને કયો શબ્દ છે એનો? મુક્તિ. મુક્તિ, નિત્ય મુક્ત. હરી બોલ. ઓકે, રાઈટ. તો પ્રભુપાદ ને બધા છે ભગવાનના પાર્ષદો નિત્ય મુક્ત છે. એમને ભગવાનની જેને કહેવાય ને આદેશથી આવે છે, બાકી એમને આવવાની જરૂર પડતી નથી. આપણને બાય ફોર્સ મારા પેટમાં જવું પડે છે. એમને ભગવાન આજ્ઞા કરે છે. તો એનીવે કલયુગ છે 4,32,000 વર્ષનો. એનાથી ડબલ જે છે દ્વાપર યુગ 8,64,000 વર્ષનો. એનાથી 3 ગણો છે ત્રેતાયુગ 12,96,000 વર્ષ. અને સત્યયુગ 4 ગણો 17,28,000 વર્ષ. આ ચારેય યુગ ભેગા થઈને એક દિવ્ય યુગ થાય છે 4.32 મિલિયન યર્સ, 43,20,000 વર્ષનો. એને દિવ્ય યુગ કહેવાય છે, 4 યુગ ભેગા થઈને. અને એવા 71 દિવ્ય યુગ ભેગા થાય ત્યારે એક મન્વંતર થાય છે. 71 એટલે એક મનુનું આયુષ્ય, એક મન્વંતર એ 71 દિવ્ય યુગ જેટલું હોય છે. અને આવા 14 મન્વંતર ભેગા થાય ત્યારે એક કલ્પ એટલે બ્રહ્માજીનો એક દિવસ બને છે, 1 day ઓફ બ્રહ્મા. અને બ્રહ્માજી એવા 100 વર્ષ જીવે છે. એટલે યુ કેન ઇમેજિન કે આપણે ક્યાં સમયની વાત કરી રહ્યા છીએ, રાઈટ. એટલે એવું જરાય ખોટું નથી કે ભગવાન જે કહે છે કે આ જ્ઞાન મેં આટલા લાખ વર્ષ પહેલા આને આપ્યું હતું, સૂર્યદેવને આપ્યું, સૂર્યદેવે મનુને આપ્યું, મનુએ ઈક્ષ્વાકુને આપ્યું. ધીસ ઓલ ઇઝ પોસિબલ. લોકો એવું કહે છે કે મહાભારત જે છે મિથ છે, રામાયણ છે મિથ છે. નો, એ જે કહે છે એની પાસે શાસ્ત્ર ચક્ષુનો વિકાસ થયો જ નથી, રાઈટ. ધે આર નોટ સો બ્લેસડ પીપલ. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ રિયલાઇઝ કે સમય જે છે એ અનંત છે. યસ, નેક્સ્ટ પ્લીઝ. સો ઓકે, ફિનિશ કમ્પ્લીટ સ્લાઇડ. તો બ્રહ્માના જીવનના 50 વર્ષ. યસ, નેક્સ્ટ પ્લીઝ. નેક્સ્ટ. બ્રહ્માના જીવન જે છે
એના 50% ટાઈમ જેવો છે એ પૂરો થયો છે. એકચ્યુઅલી આ બધી પોઝિશન્સ છે, બ્રહ્મા છે, ઇન્દ્ર છે, આ બધી પોઝિશન્સ છે. અને એ પોઝિશન્સ જે છે એ કોઈ પણ વ્યક્તિ પુણ્યશાળી જીવન મેળવીને જીવી શકે છે, રાઈટ? તો નેક્સ્ટ બ્રહ્મા કોણ બનશે, નેક્સ્ટ ઇન્દ્ર કોણ બનશે, નેક્સ્ટ મનુ કોણ છે, બધું જ જે છે એ પ્લાનિંગ હોય છે, ભગવાનનું પરફેક્ટ પ્લાનિંગ. દાખલા તરીકે આપણે અહીંયા આગળ હોય ને કે સક્સેશન પ્લાનિંગ કોઈ કંપનીમાં, કે આના પછી આ સીઈઓ બનશે, આના પછી આ બનશે, આના પછી આ બનશે. અથવા તો પોલિટિકલ પાર્ટીમાં હોય કે આ લીડર છે, આના પછી આ છે, નેક્સ્ટ લીડરશીપ, પછી નેક્સ્ટ લીડરશીપ આ છે. અથવા તો ઘરમાં પણ પિતાજી હોય, દાદા હોય, દાદાનો પુત્ર પિતાજી હોય, પિતાજીના પુત્ર જે નાનો હોય, પણ લીડરશીપ ઇઝ ક્લિયર, વન બાય વન, રાઈટ? સો ઇટ ઇઝ લાઈક ધેટ. તો યસ, નેક્સ્ટ પ્લીઝ. યસ. તો મનુના જન્મ પહેલા ગીતા ભગવાન દ્વારા તેમના શિષ્ય સૂર્યદેવ વિવસ્વાનને બોલવામાં આવી હતી. અને યસ, નેક્સ્ટ. સો ધેટ પીરિયડ ઇઝ અરાઉન્ડ 2 million years. નેક્સ્ટ. હરે કૃષ્ણ. એકચ્યુઅલી આ એનિમેશન કાઢી નાખવું જોઈએ. એવરીથિંગ શુડ કમ વન્સ. નેક્સ્ટ. ઓકે, સો બ્રહ્માજીની 1 સેકન્ડ એટલે 1 લાખ વર્ષ છે. ઓકે, નેક્સ્ટ પ્લીઝ. પૃથ્વી પર 20 લાખ વર્ષ પહેલા ભગવદ ગીતા આવી છે આ કેલ્ક્યુલેશન પ્રમાણે, કે જ્યારે મનુ મહારાજને આ ગીતાનું જ્ઞાન સૂર્યદેવ દ્વારા આપવામાં આવ્યું હતું. યસ, નેક્સ્ટ પ્લીઝ. સો આ બધું જાણવાનો શું ફાયદો છે? આ બધું જાણવાથી આપણે વિચારી શકીએ કે સમય કેટલો વિશાળ છે અને આપણે કોઈ દિવસ શોર્ટ ગેઇન માટે લાલાયિત થવું જોઈએ નહીં. એન્ટર કરવાથી પણ આવે છે, ક્લિક કરવાની જરૂર નથી એવરી ટાઈમ, અધરવાઇઝ ઇટ વિલ બી ડિફિકલ્ટ. હરે કૃષ્ણ. યસ. તો ભગવાન કહે છે તારાને મારા ઘણા જન્મો વીતી ગયા છે, તને યાદ નથી પણ મને બધા યાદ છે. ધીસ ઇઝ ધ ડિફરન્સ. જો આપણે જયારે મૃત્યુ થાય ને ત્યારે ગરુડ પુરાણમાં લખ્યું છે કે 40,000 વીંછી ડંખ મારે ને એટલી વેદના થાય છે આત્માને. હવે સામાન્ય વેદના થાય ને તોય વ્યક્તિ ઘણું બધું ભૂલી જાય છે. હમણાં જ અમારા એક મિત્રને એક્સિડન્ટ થયો અને પછી એ કહે છે કે મને યાદ જ નથી કેવી રીતે થયો, હું કેવી રીતે. ઇનફેક્ટ એ પોતે એને ફોન ઉઠાવીને એના વાઈફને ફોન કર્યો, એ પોતે 108માં જાતે ચાલીને બેઠો, બરાબર, અને બધું જ એને પોતાનું ફોર્મ ભરાવડાવ્યું હોસ્પિટલમાં, પણ ઈ ડઝન્ટ રિમેમ્બર. હવે નાના સરખા આઘાતની આટલી બધી અસર હોય તો જયારે 40,000 વીંછીના ડંખની અસર હોય તો કેવું થાય? એટલે આપણે ભૌતિક દેહ ત્યજવો પડે છે, એટલા માટે આપણને યાદ નથી રહેતું. પણ ભગવાન જે છે એમના દેહ જે છે હંમેશા દિવ્ય હોય છે, એટલે એમને બધું યાદ રહે છે. યસ, નેક્સ્ટ પ્લીઝ. હરે કૃષ્ણ. યસ. તો યસ, લેટ્સ ગો નેક્સ્ટ. ભગવાન જે છે એ હવે જ્ઞાન આપે છે કે ભગવાનને સમજવાનું, એમના જન્મ કર્મ વિશે જાણવાનું મહત્વ શું છે એના વિશે કહે છે. યસ, ફિનિશ ધ ક્લિક સો ધેટ વી ગેટ કમ્પ્લીટ ટેક્સ્ટ. ભગવાન કહે છે અજોપી સન્ન વ્યય આત્મા ભૂતાનામ ઈશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. કૃષ્ણ કેવી રીતે આવે છે? તો કૃષ્ણ જે છે એ પ્રકૃતિના અધિષ્ઠાતા બનીને આવે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી આપણે બધા જે છીએ પ્રકૃતિના, જેને કહેવાય ને કે બળમાં અંદર આવીએ છીએ. આપણે આવીએ એટલે આપણે આપણું બધું ભૂતકાળ પણ ભૂલી જઈએ છીએ, પૂર્વજન્મો પણ ભૂલી જઈએ છીએ. આપણને યાદ નથી. પણ ભગવાન જે છે એ પ્રકૃતિના અધિષ્ઠા છે. પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય અને સંભવામી આત્મમાયા. ભગવાન પોતાની માયાથી આવે છે, પોતે નક્કી કરે છે કે મારે ક્યારે જવું છે, કોના દીકરા બનીને જવું છે, કયા સમયે જવું છે. બધું જ ભગવાન નક્કી કરે છે કે અષ્ટમીનો દિવસ, રાત્રિના 12 વાગ્યાનો સમય અને જેલમાં કંસની, આ બધું જ ભગવાન ડિસાઈડ કરે છે, રાઈટ? જ્યારે આપણા કેસમાં શું છે? આપણા કેસમાં આપણે કયા મા બાપને ત્યાં જન્મશું, કયા દિવસે જન્મશું, કઈ પરિસ્થિતિ હશે એ વખતે મા બાપની, કશું જ આપણા હાથમાં નથી, રાઈટ? ધીસ ઇઝ ધ ડિફરન્સ. એટલે ભગવાન કહે છે કે હું મારી માયાથી આવું છું. જુઓ, ચતુર્ભુજ રૂપે પહેલા ભગવાન પ્રગટ થયા, પછી દેવકીજી અને વસુદેવજીએ પ્રાર્થના કરી, એટલે પાછું બાળ સ્વરૂપ ભગવાન ગ્રહણ કરે છે. સો એવું નથી કે ભગવાન સામાન્ય વ્યક્તિની જેમ જન્મે છે. નેક્સ્ટ પ્લીઝ. કૃષ્ણનું આગમન કેવી રીતે થાય છે એ બતાવે છે અહીંયા. નેક્સ્ટ. પછી ભગવાન શું કામ આવે છે? તો કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત.
અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સુજામ્યમ. આ તો બધાને યાદ છે. જયારે જયારે પૃથ્વી પર ધર્મની હાનિ થાય છે અને અધર્મ જે છે એ ફાટી નીકળે છે, ત્યારે ભગવાન કહે છે કે સુજામ્યહમ. સુજામ્યહમ એટલે કે હું અવતરું છું, હું પ્રકટ થાઉં છું. અને ધીસ ઇઝ કૃષ્ણાસ પ્રોમિસ. તો આપણને લાગે કે તો હવે ભગવાન તો ક્યારે આવશે? ભગવાન 5000 વર્ષ પહેલા આવી ગયા, મારા જીવનમાં આવશે કે નહીં? હમણાં જ આવીને ગયા, બીજા ફરીથી 500-550 વર્ષ પહેલા ફરીથી બંગાળમાં કૃષ્ણજી ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે જન્મ્યા હતા. બધા જ ક્રાઇટેરિયા એમને પાસ કર્યા, વિશ્વરૂપ પણ બતાવ્યું હતું, અને જે કંઈ પણ ક્વોલિફિકેશન્સ છે ભગવાનના બધા જ એમને ક્વોલિફાય કર્યા હતા. તો ભગવાન આવે છે ધર્મની હાનિ થાય ત્યારે. અહીંયા આગળ તમે જુઓ છો, જયારે કંસ પોતાની બેન દેવકીને મારવા જાય છે આકાશવાણી સાંભળીને, ત્યારે એમ કહેવાય કે અધર્મ વધી જાય છે. કારણ કે ભગવાનના ભક્તો ઉપર જયારે પણ કંઈ થાય છે ત્યારે ભગવાન એ સહન કરતા નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અધર્મ એટલે શું? અધર્મની વ્યાખ્યા શું? લોકો અધર્મની જાત જાતની વ્યાખ્યા કરતા હોય. અધર્મની સિમ્પલ સ્ટ્રેટ ફોરવર્ડ ડેફિનેશન છે કે જે ધર્મનું પાલન કરતા હોય, જે ભગવાનના ભક્તો હોય છે, એમના ઉપર જયારે અત્યાચાર થાય છે ત્યારે ભગવાન એ સહન કરતા નથી. એવું કહે છે કે ભગવાન ક્યારેક એમને કંઈક કહે ને તો સહન કરી લે, પણ એમના ભક્તોને નુકસાન કરે તો સહન ના કરે. જુઓ મહાભારતનું યુદ્ધ કેમ થાય છે? અર્જુન તો કહે છે મારે લડવું નથી, મારા કાકાના દીકરાઓ છે, ભલે જેવા છે એવા, મારે મારવા નથી. પણ કૃષ્ણ કહે છે ના, આઈ વિલ નોટ ટોલરેટ. ઇનફ ઇઝ ઇનફ. બહુ કરી લીધું એમને. અને કૃષ્ણ પોતે હિમાયત કેમ કરે છે ઇન્સાની? કૃષ્ણ ઇઝ વેરી ક્લિયર અબાઉટ ઇટ. કૃષ્ણજી પોતાનું અપમાન સહન કરી શકે છે, પણ એમના ભક્તોનું અપમાન ને એમને જે તકલીફ થાય છે ક્યારે સહન નથી કરતા. એટલે વી હેવ ટુ બી વેરી કેરફુલ. ક્યારે આપણાથી ભલે સારું ના થાય તો કાંઈ, પણ ભક્તોને નુકસાન ના થવું જોઈએ. એમના વિશે તમે ખરાબ વિચારો, ખરાબ બોલો, એમને ખરાબ કંઈક થાય એવું વર્તન કરો, તો કૃષ્ણ વિલ નેવર ટોલરેટ. એટલે ભગવાન ત્યારે આવે છે. યસ, નેક્સ્ટ પ્લીઝ. હરે કૃષ્ણ. ઓકે, નેક્સ્ટ. ભગવાનના 10 અવતાર છે, તમે જાણો છો. વિલ નોટ પોન્ડર હિયર મચ. નેક્સ્ટ પ્લીઝ. ઓકે, સો મત્સ્ય અવતાર, કુર્મા અવતાર, વરા અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, શ્રી રામ અવતાર, કૃષ્ણ બલરામ અવતાર, ગૌતમ બુદ્ધ અને કલ્કી અવતાર. આ મુખ્ય છે. બાકી અગણિત અવતારો છે ભગવાનના. પળે પળે ભગવાન ક્યાંક ને ક્યાંક અવતરીને લીલા કરે છે. અત્યારે પણ જન્માષ્ટમી ચાલતી હશે, ક્યાંક ભગવાન જન્મ લઈ રહ્યા હશે કોઈને કોઈ બ્રહ્માંડમાં. જેવી રીતે સૂર્ય ક્યારેય આથમતો નથી, એવી રીતે ભગવાનની લીલાઓ ક્યારેય અંત પામતી નથી, કન્ટિન્યુઅસ ચાલ્યા કરે છે. યસ, નેક્સ્ટ પ્લીઝ. યસ, કૃષ્ણ કળિયુગમાં આવે છે. નેક્સ્ટ પ્લીઝ, ક્લિક ફાસ્ટ. હા, કળિયુગમાં આવેલા છે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે. યસ, નેક્સ્ટ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. આગળ આવ્યું કે ધર્મની સ્થાપના કરવા માટે આવ્યું છે. હવે બીજું એક કારણ છે, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથાય સંભવામી યુગે યુગે. દરેક યુગમાં હું આવું છું. આ ભગવાનનું પ્રોમિસ છે. અને એવું નથી કે યુગમાં એક જ વાર આવશે, પછી મરજી પડે તો વચ્ચે પણ આવી જાય. હા, એટલે દાખલા તરીકે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવી ગયા ને, એટલે દેટ ઇઝ હિઝ વિશ. એવો કોઈ નિયમ નથી. જે નિયમ બનાવે છે નિયમ તોડી પણ શકે છે. યસ, નેક્સ્ટ પ્લીઝ. સો અહીંયા આગળ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ધર્મનો નાશ થતો હોય ત્યારે આવું દુષ્ટોને નાશ કરવા. આ તો ભગવાન જે છે ને, પોતે જ્યાં હોય ત્યાંથી બેઠા બેઠા સંકલ્પ માત્રથી પણ કરી શકે. પણ એમને સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ કામ છે પરિત્રાણાય સાધુનામ. જે ખરેખર સુકૃતિ વાળા છે, એમનો ઉદ્ધાર કરવા માટે ભગવાન આવે છે. અને આપણને લાગે આપણા વખતે તો છે નહીં. ના, ભગવાનના ગયા પછી પણ ભગવાનના શબ્દો કે જે ભગવદ ગીતા સ્વરૂપે છે, ભગવાનની લીલાઓ કે જે શ્રીમદ ભાગવતમમાં છે, એનું શ્રવણ, ચિંતન, મનન કરવા માત્રથી વ્યક્તિ જે છે એ મુક્ત થઈ શકે છે. એટલા માટે ભગવાન ન કેવળ એ વખતે હાજર હોય એવા ભક્તો માટે, પણ ભવિષ્યમાં આવનારી કરોડો પેઢીઓ માટે પણ આવે છે. આપણા માટે પણ આવ્યા હતા, આપણા મને પ્રત્યેક માટે, કે આપણે ફરી ફરીને જયારે ભગવદ ગીતાનું અધ્યયન કરશું ત્યારે આપણે ચોક્કસ આપણી જે બેક ટુ ગોડહેડ ની આપણી જે યાત્રા જે છે ભગવદ ધામ પાછા જવાની, એના તરફ આપણે હરણફાળ ભરતા આવીશું. એટલે ભગવાન આપણા બધાને યાદ રાખીને આવ્યા છે. વી કમ અગેન અને વી રેસાઇટ ભગવદ ગીતા. પરિત્રાણાય સાધુનામ. ઓકે, વી હેવ સીન ધેટ. તો ભગવાનના આ બધા શબ્દો અને નેક્સ્ટ પ્લીઝ, શબ્દો અને કાર્યોને એના વિશે સાંભળવાનું શું ફાયદો છે? તો ભગવાન પોતે કહે છે. આ શ્લોક ઘણા બધા ભક્તોનો પ્રિય શ્લોક છે. જન્મ કર્મ ચમે દિવ્યમ
એવં યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. કોઈને ગાવો હોય તો મે બી કપલ ઓફ પીપલ કેન સિંગ. બહુ જ સરસ. એકચ્યુઅલી આપણે આ વારે વારે ગાઓને સાંભળવો જોઈએ. એટલો અદ્ભુત આ શ્લોક છે કે ભગવાનના કર્મ અને એમની લીલાઓ વિશે જાણવાનું શું મહત્વ છે એ અહીંયા આગળ આવે છે. યસ દિવ્યાંગ ગોસ્વામીજી પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જન્મ કર્મ ચ મે દિવ્યમ યો વેત્તિ તત્વત વ્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. હરિ બોલ. ધન્યવાદ. ત્યક્ત્વા દેહમ. ઓકે, સો ભગવાન અહીંયા આગળ પ્રોમિસ આપે છે કે જે ભગવાનના જન્મ અને એમની લીલાઓ જે છે કે જે દિવ્ય છે એના વિશે જાણવાનો પ્રયત્ન કરશે. એને જયારે મૃત્યુ થશે તો એ ફરીથી અહીંયા આગળ એને 84 લાખ યોનિમાં આવવું પડશે નહીં. અને મામેતી સો અર્જુન, એ મારી પાસે પાછો આવશે ભગવત ધામમાં. ધીસ ઇઝ ધ પ્રોમિસ ઓફ કૃષ્ણ, રાઈટ? ધીસ ઇઝ ધ વર્ડ્સ ઓફ કૃષ્ણ. એવું કહેવાય કે જેમ જેમ આપણે આ શબ્દોને સાંભળવાનો સમજવાનો પ્રયત્ન કરીએ, આપણે આપણી જાતને જેને કહેવાય ને કે મુક્ત કરવા માટે અદ્ભુત પ્રયત્ન કરી રહ્યા છીએ. સો વેરી ઇમ્પોર્ટન્ટ, વી મસ્ટ ડુ. દાખલા તરીકે ઇસ્કોનમાં તમે જુઓ તો આ દામોદર લીલા જે છે એનું ખૂબ મહત્વ છે. કાર્તિક મહિનામાં રોજ જે સાંજે 7 વાગે બધી જ લાઇટો બંધ કરીને બહુ સરસ દામોદર અષ્ટકમથી ભગવાનની આરાધના કરવામાં આવે. કારણ કે આચાર્ય જે છે એ બતાવે છે કોઈ એક લીલામાં આપણે ચોક્કસ ભાવ આપવો જોઈએ, રાઈટ? તો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આ રીતે જાણવાથી કૃષ્ણા બુક છે એમાં ભગવાનની લીલાઓ આપેલી છે. શ્રીમદ ભાગવતમ જે છે એમાં પણ ઘણું બધું ભગવાન અને એમના ભક્તો વિશે આપેલું છે. તો વી મસ્ટ ટ્રાય ટુ હિયર દેટ. આપણે 12 ભાષાઓમાં, અલગ અલગ ભાષાઓમાં ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમના ક્લાસ ચાલે છે. ગુજરાતીમાં પણ સવારે 7 વાગે ચાલે છે. યુ કેન જોઈન. અને આ રીતે જાણવા માત્ર, સાંભળવા માત્રથી આપણે ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન, આપણે જે છે ફરીથી અહીંયા આગળ આવવું પડશે નહીં. માત્ર જાણવા માત્રથી. કેન યુ ઇમેજિન? ખાલી જાણવાનું કેટલું મહત્વ છે. યસ, નેક્સ્ટ પ્લીઝ. તો આપણા અને કૃષ્ણ વચ્ચે શું ફરક છે? કોઈ કે ભાઈ અહીંયા આગળ તો અમે પણ જન્મીએ છીએ અને અમે પણ કર્મ કરીએ છીએ. વોટ ઇઝ ધ ડિફરન્સ? ચાલો નેક્સ્ટ. વિલ નોટ આસ્ક ધીસ ક્વેશ્ચન, કારણ કે ઘણા બધાને ખબર છે. કૃષ્ણજી જે છે એમનું સ્વરૂપ કાયમી છે. તમે જોયું 20 લાખ વર્ષ પહેલા પણ ભગવદ્ ગીતા કીધી હતી. એનું પણ બધું એમને યાદ છે. ટ્રાન્સફર થઈ હતી પૃથ્વી ઉપર અને કરોડો વર્ષ પહેલા પણ એમને કીધેલી છે. કેમ એમને યાદ છે? કારણ કે એમનું સ્વરૂપ જે છે એ નાશ નથી થતું. ભગવાન જે છે થ્રુ આઉટ આખું પૃથ્વી પર હતા ત્યાં સુધી 16 વર્ષના તરુણ જેવા દેખાતા હતા. આપણું સ્વરૂપ કેવું છે? ટેમ્પરરી છે, કામ ચલાવ છે. કૃષ્ણજીનું શરીર જે છે આધ્યાત્મિક છે, દિવ્ય છે. આપણું ભૌતિક છે, પંચમહાભૂતનું. એમના શરીરને આત્મામાં કોઈ ડિફરન્સ નથી. આપણું શરીર આપણા આત્માથી અલગ છે. કૃષ્ણજી છે માયાના નિયંત્રક છે અને આપણે માયા દ્વારા નિયંત્રિત થઈએ છીએ. સો આપણે જોઈશું 3 ગુણગારી માયા માણસને કેવી રીતે નચાવે છે. સો અને આપણું શરીર જે છે એમાંથી જયારે આત્મા જતો રહે, ભલે ગમે તેટલો બળવાન વ્યક્તિ હોય પણ આત્મા જતો રહે પછી શરીરને શું કે ના ભાઈ અંતિમ સંસ્કાર કરો, હે ને? ગમે તેટલી સૌંદર્યવાન વ્યક્તિ હોય, ગમે તેટલી ધનવાન વ્યક્તિ હોય, કારણ કે આપણો શરીર અને આત્મા અલગ છે. જ્યારે ભગવાનના શરીર અને આત્મામાં કોઈ તફાવત નથી. યસ, નેક્સ્ટ પ્લીઝ. નેક્સ્ટ. યસ, વી હેવ ડિસ્કસ્ડ. નેક્સ્ટ. બેક ગયું આ તો. નેક્સ્ટ. અને આ રીતે ભગવાનનું જ્ઞાન જયારે આપણે લઈએ છીએ ત્યારે આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત થઈએ છીએ અને ભગવાનનું શરણ લઈ શકીએ છીએ. આ સાંભળવા માત્રથી આપણી શરણાગતિ આગળ વધે છે. અધરવાઇઝ શરણાગતિ લેવી બહુ મુશ્કેલ છે, રાઈટ? અર્જુને લીધી એવી રીતે. પણ જયારે આપણે સાંભળીએ ત્યારે એમના જ્ઞાનથી આપણે શુદ્ધ થઈએ અને ભગવાનનો દિવ્ય પ્રેમ પ્રાપ્ત થાય છે. નેક્સ્ટ પ્લીઝ. Next. Now we will not ask any question until unless I need to. Ye yatha mam prapadyante tam stataiva bhajamyam mama vartmanu vartante manushya partha sarvasha. જે મારા શરણાગત થાય છે હું તેમને તેમ પ્રમાણે ફળ આપું છું. યે યથા મામ પ્રપદ્યંતે. તમે જેટલો પ્રયત્ન કરશો, તમે જેટલી જલ્દીથી ભગવાન પાસે જવા માંગશો, ભગવાન એટલા પ્રયત્નથી એટલી જલ્દીથી તમારી પાસે આવશે. યુ વિલ ગેટ ધેટ મચ નોલેજ, ધેટ મચ ફાસ્ટર, રાઈટ? એટલે ધીસ ઇઝ વેરી વેરી એન્કરેજિંગ. હું જેટલો પ્રયત્ન કરીશ, હું જેટલો હરે કૃષ્ણ સાંભળવાનો પ્રયત્ન કરીશ, હું જેટલો ભગવદ્ ગીતા સાંભળવાનો પ્રયત્ન કરીશ, હું જેટલો ભગવાનનો ભોગ ધરાવવાનો પ્રયત્ન કરીશ, કૃષ્ણ એટલા જ ઝડપથી આપણી પાસે આવશે. યસ, નેક્સ્ટ પ્લીઝ.
આ ગાય છે ભગવાનના ચરણ કમળ પાસે આવે છે, ભગવાન એને બાથ લગાવી લે છે. ગોપાલ છે ભગવાનના ચરણ દબાવે છે. નેક્સ્ટ ચિત્રમાં ભગવાન જુઓ છો, ભગવાન એની સેવા કરે છે. બસ નેક્સ્ટ પ્લીઝ. નેક્સ્ટ. ઓકે, તો ભગવાનના કેવી રીતે ભક્તિ કરી શકાય? નવધા ભક્તિ છે. શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, દાસ્યમ, સાખ્યમ, આત્મનિવેદનમ. તો 9 પ્રકાર છે ભક્તિના, પણ એમાં સૌથી મહત્વનો પ્રકાર છે નવધા ભક્તિ. એમાં શ્રવણમ છે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. માત્ર સાંભળવા માત્રથી કૃષ્ણજી જે છે એ કાનથી પ્રવેશે છે વ્યક્તિના હૃદયમાં. તો ભક્તિ જે છે એનો સૌથી પ્રભાવી રસ્તો જે છે એ સાંભળવાથી. પરીક્ષિત મહારાજે 7 દિવસ 7 રાત કન્ટિન્યુઅસ નોન સ્ટોપ વિધાઉટ એની બ્રેક, જમવા માટેનો બ્રેક, ઊંઘવા માટેનો બ્રેક, બાયો બ્રેક, કોઈ બ્રેક નથી લીધા. એમને સાંભળ્યા અને એમને ભગવાનને પ્રાપ્ત કર્યા. રાઈટ. કીર્તનમ કોણ છે? ચાલો બોલવા માંડો. મીરાબાઈએ પરફેક્ટ કીર્તનમ કરી ભગવાનને મેળવ્યા. સ્મરણમ, ભગવાનને યાદ કરીને કોણે ભગવાનને મેળવ્યા છે? હંમેશા યાદ કરીને ધ્રુવ મહારાજ, હરિદાસ ઠાકુર. હરિદાસ ઠાકોર. 3,33,000 જપ રોજના કરતા હતા. એટલે ભગવાનનું નામ લેવું એટલે ભગવાનનું સ્મરણ કરવું. રાઈટ. પછી પાદ સેવનમ, ભગવાનના ચરણ. લક્ષ્મીજી. અર્ચનમ, ભગવાનની પૂજા વિધિ. મહારાજ. વંદનમ, ભગવાનને એક પગે કોણ વંદન કરે છે? ધ્રુવ મહારાજ. ભગવાનની દાસ્ય તરીકે અદ્ભુત સેવા કોણ કરે છે? હનુમાનજી. ભગવાનના સખા કોણ છે? અર્જુન. અને બધું જ ભગવાનને અર્પિત કોણે કરી દીધું છે? બલી મહારાજ. બલી મહારાજ. યસ. સો ઘણા બધા ઉદાહરણ છે, પણ માત્ર શ્રવણમ જે છે એ સૌથી વધારે ઇફેક્ટિવ છે. માત્ર સાંભળો આપણે ધ્યાનથી તો આપણું કામ થઈ જાય છે. એટલે હરે કૃષ્ણ મંત્ર જયારે બોલતા હોઈએ ધ્યાનથી સાંભળવાનો પ્રયત્ન કરવો જોઈએ. યસ, નેક્સ્ટ પ્લીઝ. ઓકે, યસ. ટેક્સ્ટ બધી આવી જાય એ રીતે જ ક્લિક કરી દેવાની, સો ધેટ યુ કેન. કૃષ્ણને જાણવાથી શું ફાયદો થાય છે? નેક્સ્ટ. નેક્સ્ટ. ઓકે. હા, નેક્સ્ટ. This will not discuss here. ભક્તિના 9 તબક્કા. પ્લીઝ ગો નેક્સ્ટ. હા, તો ભક્તિના 9 તબક્કામાં આપણે જોયું હતું કે વ્યક્તિ જે છે આદો શ્રદ્ધા તતો સાધુ સંગ ભજન ક્રિયા. એટલે થોડીક શ્રદ્ધા હોય ને તો વ્યક્તિ જે છે એ ભગવદ ગીતાના કોર્સમાં આવે. રાઈટ. અને પછી ભજન ક્રિયા એટલે કે જપ કરવાનું ચાલુ કરે. રાઈટ. અને એમ કરતા કરતા છેક પ્રેમ સુધી પહોંચે છે. રાઈટ. સો ધેટ ઇઝ ધ સ્ટેજીસ. આપણે આગલી સ્લાઇડમાં જોયું હતું. અને ભગવાન કહે છે કે જે લોકો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે એ લોકો દેવી દેવતાઓને પૂજે છે કે ભાઈ ચલો ને સ્વાસ્થ્ય સારું જોઈએ છે તો સૂર્યજીને ભજો, જ્ઞાન જોઈએ છે તો સરસ્વતીજીને ભજો, ધન જોઈએ છે લક્ષ્મીજીને ભજો. તો ભગવાને આ રીતે એવું કે છે એમના એજન્ટ રાખેલા છે કે જે ઓથોરાઇઝ છે અને એમ્પાવર્ડ છે કે એમને દાખલા તરીકે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી જે છે એ અહીંયા આગળ આપણા વોર્ડમાં કંઈક કામ હોય તો એમને ડાયરેક્ટ કહેવાનું ના હોય, એમના લિંકમાં જે આવતા હોય જે સરકારી ઓફિસર એ બધું કામ કરી આપે ને, તો એવી રીતે સો ઓલ દેવી દેવતા શું છે ભગવાન કે છે કે એ રીતે એ લોકોની સકામ કર્મોની ઈચ્છા પૂરી કરે છે. નેક્સ્ટ પ્લીઝ. અને જાતિ વ્યવસ્થા વિશે કહે છે. એકચ્યુઅલી અહીંયા બધા શ્લોક કવર કરવામાં નથી આવ્યા, પણ તમને ઇમ્પોર્ટન્ટ વસ્તુ પોઈન્ટ્સ જે છે બધા અહીંયા આગળ કવર કરવાની પ્રયત્ન છે. તો ભગવાન કહે છે ગુણ કર્મ વિભાગ હશે. આ 4 વર્ણની જે વ્યવસ્થા છે 4 આશ્રમની એ મેં બનાવી છે, પણ ગુણ અને કર્મથી બનાવી છે. કે જન્મથી નહીં. આપણે બધા એવું કે જન્મથી બ્રાહ્મણ, જન્મથી ક્ષત્રિય, જન્મથી વૈશ્ય, જન્મથી શુદ્રના. પોતાના ગુણ કેવા છે અને કર્મ કેવા છે આખી સાયન્ટિફિક વ્યવસ્થા હતી એકચ્યુઅલી, પણ ધીરે ધીરે જે છે અપભ્રંશ થઈ ગઈ. અધરવાઇઝ ઇટ વોઝ વેરી સાયન્ટિફિક. અને દરેક વર્ણમાં અને દરેક આશ્રમમાં રહેલો વ્યક્તિ જે છે એ જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર આવી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. યસ, નેક્સ્ટ પ્લીઝ. નેક્સ્ટ. તો ભગવાન કહે છે કે હું કોઈ કામ એવું નથી કરતો કે જેનાથી મને આસક્તિ થાય. નમે કર્માને લિંપંતી નમે કર્મ ફલેસ્તુ. મને કોઈ કર્મ લીપી શકતા નથી, મને કોઈ ફળની ઈચ્છા નથી, છતાં હું કાર્ય કર્યા કરું છું. ને જે આ સત્યને સમજે છે એ પોતે પણ આ સકામ કર્મની જાળમાંથી ફસાતો નથી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે જુઓ
ભગવાન એમના ભક્ત મિત્ર આવે છે તો એમની સેવા કરે છે સુદામાજી. ભગવાન અર્જુનને બચાવવા માટે ભીષ્મ પિતામહ ઉપર રથનું પૈડું લઈને ધસી જાય છે. ભગવાન ગાયો ચરાવવા જાય છે. ભગવાન સારથી બન્યા છે. પણ આ બધા કાર્ય કરવામાં એ લીપાતા નથી. એમને કોઈ જ કર્મફળ, એમને કોઈ કશું જોઈતું નથી. માત્ર એ પોતાનું કર્તવ્ય કરે છે. અને આપણે આવી રીતે જાણીએ અને આપણે એવું ના સમજીએ કે કૃષ્ણ એક પોલિટિશિયન છે કે કૃષ્ણ એક મહાન પુરુષ માત્ર હતા. નહીં, એ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે એમ સમજીએ, ત્યારે આપણે પણ આપણા કર્મોના ફળમાંથી બચી જઈશું. યસ, નેક્સ્ટ પ્લીઝ. કર્મ, અકર્મ અને વિકર્મ વિશે અહીંયા આગળ જ્ઞાન આપવામાં આવ્યું છે, જે આપણે આવતીકાલના અધ્યાયમાં જોઈશું. તો શોર્ટમાં કહીએ તો બધા જ કર્મો કે જેમાં આપણે કંઈ ને કંઈ ફળ મેળવવાની આશા હોય એને સકામ કર્મ કહેવામાં આવે છે. અને જે કર્મો એકચ્યુઅલી શાસ્ત્ર આજ્ઞા પ્રમાણે નથી, જે આપણને આધ્યાત્મિક રીતે આગળ નથી ધપાવતા, એવા બધા જ કર્મોને વિકર્મ કહેવામાં આવે છે. પાપ કર્મ અથવા વિકર્મ એને પણ ભોગવવા આવવું પડે છે. અને બંનેથી ઉપર જે છે એવા કર્મ કે જે આપણને આપણા કર્મોનું જે પોટલું છે એને નાશ કરી દે છે, એને અકર્મ કહેવામાં આવે છે. અને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એટલે ભગવાનનો જપ કરવાથી, નામનો જપ કરવાથી આપણે એમાંથી બહાર આવી શકીએ છીએ. યસ, નેક્સ્ટ પ્લીઝ. નેક્સ્ટ. Okay, next we have discussed this. Okay, the last one, very important one, કે આપણે જ્ઞાન મેળવવા માટે શું કરવું જોઈએ? તો 3 પગલા છે, એનું ધ્યાન રાખવું જોઈએ. તદ વિધિ પ્રણિપાતેન, સૌથી પહેલા વિનમ્રતા કેળવવી જોઈએ. કોઈ પણ જ્ઞાન આપણને એમને ન મળે, રાઈટ? વિનમ્રતા હોવી જોઈએ. વિનમ્રતા કેવી રીતે આવે? પ્રણામ કરવાથી આવે. પ્રણામનું એટલું બધું મહત્વ છે, ભગવદ્ ગીતામાં 6 વારે આવશે. આપણે આગળ પણ જ્યારે આવશે ત્યારે હું તમને ઇંગિત કરીશ કે ધીસ ઇઝ સો મચ ઇમ્પોર્ટન્ટ. તમને એમ હોય કે હું પોપટી જ્ઞાન મેળવી લઉં તો ક્યારેય આપણો એમાં આધ્યાત્મિક વિકાસ નહીં થાય. આધ્યાત્મિક વિકાસ મેળવવા માટે હૃદયપૂર્વક જ્ઞાન મેળવવું પડે. અને હૃદયપૂર્વક જ્ઞાન મેળવવા માટેની પહેલી શરત છે વિનમ્રતા હોવી જોઈએ. વિનમ્રતા એ આપણા પાત્રની ડેપ્થ છે, એ ઊંડાઈ છે. પાત્ર જેટલું ઊંડું હોય એટલું વધારે એમાં ભરી શકાય ને. તો સૌથી પહેલું છે પ્રણિપાતેન. એટલે આપણે છેલ્લે પણ અને શરૂઆતમાં પણ 2 હાથ ઊંચા કરીને શરણાગતિના નમસ્કાર જેમ ચૈતન્ય મહાપ્રભુએ શીખવાડ્યું એ કરીએ છીએ, રાઈટ? તમારા ઘરમાં પણ જ્યાં વિગ્રહ હોય, જ્યાં ફોટો હોય ભગવાનનો, ત્યાં પ્રભુજીઓએ દંડવત અને માતાજીઓએ પંચાંગ પ્રણામ જરૂર કરવા જોઈએ. દિવસમાં બને એટલી વાર કરવા જોઈએ. રઘુનાથ દાસ ગોસ્વામી હતા, એ દિવસના 1000 દંડવત પ્રણામ કરતા હતા. સાષ્ટાંગ દંડવત પ્રણામ 1000. કેન યુ ઇમેજિન, રાઈટ? કારણ કે that brings lot of humility, and humility is the source of spiritual knowledge, right? નમ્રતા આવે, નમ્રતાથી આધ્યાત્મિક જ્ઞાન આવે. એટલે સૌથી પહેલી શરત છે પ્રણિપાતેન, વિનમ્ર બનવું. અને then next is સેવયા, સેવા કરવાની. કઈ પણ રીતે તમારી જે કોઈ પણ ઈચ્છા હોય એ રીતે સેવા કરવી જોઈએ. દાખલા તરીકે અહીંયા આગળ તમે જુઓ છો કે ઘણા બધા લોકો જે છે એ સેવા આપી રહ્યા છે, પડદા ઉપર અને પડદા પાછળ પણ. કોહોસ્ટ છે, એડમિન છે, અમરીશ પ્રભુ છે, પાછળ દરેક બેચમાં ઘણા બધા એડમિન્સ, કોહોસ્ટ હોય છે, ઘણા બધા ટીચર્સ છે. તો દરેક વ્યક્તિ સેવા કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. અને સેવા કરવાથી ભગવાનની વધારે
પ્રભુજીનું નેટવર્ક ગયું લાગે છે, એટલે ઓડિયો એટલે નહીં આવે. નેટવર્ક નથી પ્રભુજી, મ્યુટ કર્યું છે હમણાં, કે પાછળ કોઈ જો અચ્છા. બેકગ્રાઉન્ડમાં વાત થતી હશે ને એટલે. ઓકે ઓકે. જય રાધે જય રાધે, જય શ્રી કૃષ્ણ, બોલો જય રાધે. પાણી ભરી લાવો. Hare Krishna. Sorry for the interruption. So, tad viddhi pranipatena paripushnena sevaya ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિના. તો ભગવાન કહે છે કે પ્રણામ કરવા જોઈએ, સેવા કરવી જોઈએ. સેવા સાંભળવાથી થાય છે, તન મન ધન કસાયથી પણ થઈ શકે છે, અને એનાથી ખુશ થઈને સારા પ્રશ્નો પૂછવા જોઈએ. ગુરુ ખુશ થઈને જ્ઞાન આપે છે. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે આ 3 સ્ટેપનો આધાર લેવો જોઈએ. ઘણા બધા ભક્તો સેવા કરી રહ્યા છે અને અદ્ભુત જ્ઞાન પ્રાપ્ત કરી રહ્યા છે. There is a Sudama સેવા. Every month you can do. If you want to do, please let me know. અને અમરીશ પ્રભુ જે છે ગ્રુપમાં લિંક મૂકતા જ હોય છે. અને કોઈ પણ રીતે તન મન ધન સમયની સેવા કરવાથી ભગવાન જે છે આપણને આશીર્વાદ આપે છે. યસ અમરીશ પ્રભુ, તમે